હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મિસળ પાઉં, જે મહારાષ્ટ્રની એક ફેમસ ડિશ છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. મિસળ પાઉં બનાવવા માટે મેં અહીં લીધા છે મઠ. તો આ મેં અડધો કપ જેટલા સૂકા મઠને ફણગાવી લીધા છે. તો મને 1 કપ જેટલા મઠ મળ્યા છે ટોટલ. અને આ મેં અડધો કપ જેટલા આખા મગને ફણગાવી લીધા છે. તો મને ટોટલ એ પણ 1 કપ મગ મળ્યા છે. અને કઠોળને કેવી રીતે સ્પ્રાઉટ કરવો એનો વિડીયો મેં ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલો જ છે અને લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમે ચાહો તો જોઈ શકો છો. આ બંને મેં હમણાં કાચા જ લીધા છે. અને આ મેં 1/4 કપ જેટલા સ્પ્રાઉટ કરેલા કાળા ચણા લીધા છે, જેને મેં કુકરમાં 2 સીટી લગાવીને બોઇલ કરી લીધા છે. મગ અને મઠને આપણે બોઇલ કરવાના બાકી છે, પણ આ ચણાને વધારે સમય લાગે છે, તો મેં એને પહેલેથી જ બોઇલ કરીને લઈ લીધા છે. તો આ મેં લીધી છે રાઈ 1 ચમચી જેટલી. આ મેં લીધું છે જીરું 1 ચમચી. ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી. 10 થી 12 લીમડાના પાન લીધા છે. આદુ અને લસણની પેસ્ટ 1 મોટી ચમચી. તમે ચાહો તો લીલા મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું. હળદર અડધી ચમચી. આ તીખું લાલ મરચું પાવડર છે અડધી ચમચી જેટલું. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે, જે મેં કલર માટે લીધું છે 2 મોટી ચમચી જેટલું. એનાથી કલર ખૂબ જ સરસ આવે છે. આ મિસળ મસાલો લીધો છે 2 મોટી ચમચી, જે માર્કેટમાં રેડીમેડ મળી જ જાય છે. આ મેં 1 મોટા ગોળનો ટુકડો લઈ લીધો છે. તમે આને 1 થી 1.5 ચમચી જેટલો ગોળ કહી શકો છો. આ લીલા ધાણા લીધા છે ગાર્નિશ માટે 2 ચમચી જેટલા. આ મેં આંબલીનો પલ્પ લીધો છે. આંબલીને મેં પાણીમાં પલાળીને 2 ચમચી જેટલી આંબલીને મેં પાણીમાં પલાળીને અને ગાળીને પલ્પ એનો અલગ કરી લીધો છે. આ મેં 1 મોટી સાઇઝનો બટાકો લઈ લીધો છે. એની છાલ કાઢીને અને આ રીતે ચોપ કરી લીધો છે. તો બટાકો ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો. આ મેં 1 મોટી સાઇઝના કાંદાને ઝીણો સમારી લીધો છે. આ મેં તેલ લીધું છે 3 મોટી ચમચી જેટલું. અને આ મેં બારીક સેવ લીધી છે ગાર્નિશ માટે. તો સૌથી પહેલાં કુકરમાં આપણે આ જે ફણગાવેલા મગ અને મઠ હતા એ નાખી દઈશું. આપણે આને સ્લો ફ્લેમ પર 1 સીટી લગાવવાની છે. અને ચણાને મેં 2-3 સીટી લગાવીને બાફી લીધા છે. એને વાર લાગે છે એટલે જ મેં એને પહેલેથી બાફીને લીધા છે. તો હવે આપણે આમાં ચોપ કરેલા બટાકા નાખી દઈશું. અડધી ચમચી જેટલી હળદર છે એ નાખી દઈશું. અને 1 ચમચી મીઠું નાખી દઈશું. તો હવે આપણે એમાં 2 કપ જેટલું પાણી નાખવાનું છે. અને ધીમા તાપે અને 1 સીટી મારીને આપણે બાફી લેશું. ચણાને આપણે બોઇલ નહીં કરશું, કારણ કે એને પહેલેથી જ બોઇલ કરેલા છે. તો સારી રીતે મિક્સ કરી લેશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને આને આપણે બોઇલ કરી લેશું. તો આ બંનેને મેં બોઇલ કરી લીધા છે કુકરમાં ધીમા તાપે 1 સીટી લગાવીને. તો હવે આપણે આમાં ચણા પણ બાફેલા એડ કરી દઈશું. તો સારી રીતે એને આપણે મિક્સ કરી લેશું. અત્યારે ખૂબ જ ગરમ છે. તો હવે આ પેનમાં આપણે તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ નાખશું, જીરું નાખશું, મીઠા લીમડાના પાન નાખી દઈશું. તો હવે આપણે આને સારી રીતે સાંતળવા દઈશું. તો હવે એમાં ઝીણા સમારેલા કાંદા નાખી દઈશું આપણે. આ કાંદાને આપણે ધીમા તાપે લાઇટ બ્રાઉન થવા દઈશું. તો કાંદા આપણા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે આમાં આદુ અને લસણની પેસ્ટ નાખશું. આદુ લસણની પેસ્ટ પહેલેથી જો નાખશો તો એ બળી જશે, તો આપણે એને કાંદાને સાંતળ્યા પછી જ નાખશું. તો હવે આને પણ આપણે ધીમા તાપે 1 થી 2 મિનિટ માટે સાંતળી લેવાની છે. તો આપણી આદુ લસણની પેસ્ટ પણ સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં હળદર નાખશું. તીખું લાલ મરચું નાખી દઈશું.
ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, નહીંતર મસાલા આપણા બળી જશે. કાશ્મીરી લાલ મરચું નાખશું, આનાથી કલર ખૂબ જ સરસ આવે છે. ધાણા જીરું પાવડર, મિસળ મસાલો, સ્વાદ મુજબ મીઠું નાખશું. મીઠું આપણે ઓછું જ નાખવાનું છે, કારણ કે બાફતી વખતે પણ નાખ્યું હતું. હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીને ધીમા તાપે અડધી મિનિટ માટે એટલે કે 30 સેકન્ડ માટે સાંતળી લેશું. તો મેં આ બધા જ મસાલાને અડધી મિનિટ માટે સરસ સાંતળી લીધા છે. મસાલા આપણા બળવા નહીં જોઈએ. તો હવે આપણે જે બોઇલ કરેલા સ્પ્રાઉટ હતા એ આમાં નાખી દઈશું. મેં આનું પાણી ગાળ્યું નથી, પાણીની સાથે જ એને નાખવાનું છે. તો સારી રીતે આને આપણે એક વખત મિક્સ કરી લેશું. મેં આને બોઇલ કરતી વખતે પણ મીઠું નાખ્યું હતું, એટલે ઓછું જ મીઠું નાખ્યું છે. તમે એને ચાખીને એડજસ્ટ કરી શકો છો. તો હવે આપણે આમાં 3 કપ જેટલું પાણી નાખશું. તો આ ટોટલ 3 કપ જેટલું પાણી છે. પાણી જો ઓછું લાગે તો આપણે પછીથી પણ નાખી શકીએ છીએ. તો હવે આને આપણે એક વખત સારી રીતે મિક્સ કરીને ઢાંકણું ઢાંકીને 7 થી 8 મિનિટ માટે કૂક કરીશું. તો 7 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લેશું. તો હવે આપણે જે ગોળનો ટુકડો હતો એ આમાં નાખી દઈશું, અને જે આંબલીનો પલ્પ હતો એ પણ આમાં નાખી દઈશું. અત્યારે હું 2 મોટી ચમચી જેટલો આંબલીનો પલ્પ નાખું છું. તમે ચાખીને પછીથી એડજસ્ટ કરી શકો છો. ગોળ અને આંબલી નાખવાથી આપણા મિસળ પાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આને કૂક કર્યા પછી પાણી ઓછું થઈ ગયું છે, તો મેં 1 કપ પાણી હજી બીજું નાખ્યું છે. તો ફરીથી આને આપણે 5 મિનિટ માટે ઢાંકણું ઢાંકીને કૂક કરીશું. તો 5 મિનિટ પછી આપણું મિસળ પાવ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેના ઉપર ઓઇલ પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે આમાં લીલા ધાણા નાખી દઈશું ગાર્નિશ માટે. લીલા ધાણા ઓપ્શનલ છે, જો તમને ના ગમે તો સ્કીપ કરી શકો છો. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આને એક પ્લેટમાં સર્વ કરી લેશું. અને જો તમે આ રીતની ખાનાવાળી પ્લેટમાં સર્વ કરશો તો એ વધારે ઇઝી રહેશે. તો સૌથી પહેલાં આપણે સ્પ્રાઉટ નાખવાના છે, પછી એના ઉપર આ રીતે તરી નાખશું. અને પાઉની સાથે ખાવામાં આવે છે. અને જો તમે એની તરી વધારે નહીં બનાવો તો પાઉં જોડે એકદમ સૂકું સૂકું લાગશે. તો તરીનું પ્રમાણ વધારે રાખો. તો મેં આને પાઉં અને કાંદાની સાથે સર્વ કર્યું છે. હવે એના ઉપર આપણે બારીક સેવ નાખશું. તમે ચાહો તો મિક્સ ફરસાણ પણ યુઝ કરી શકો છો. થોડાક ઝીણા સમારેલા કાંદા અને લીલા ધાણા નાખશું ગાર્નિશ માટે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું મિસળ પાઉં. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.